Hey guys, welcome back to my channel. આજે આપણે જોવાના છે રેગ્યુલેશન ઓફ નોર્મલ બોડી ટેમ્પરેચર. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને અંત સુધી આ વિડીયોને જોતા રહેશો. તો શરૂ કરીએ વિડીયો. રેગ્યુલેશન ઓફ નોર્મલ બોડી ટેમ્પરેચર કઈ રીતે થાય છે? તો આ બે રીતે થાય છે. એક થર્મોજેનેસિસ અને બીજું છે થર્મોલાઇસિસ. થર્મોજેનેસિસની અંદર બોડીની અંદર કેમિકલ મેથડ દ્વારા બોડીમાં હીટ પ્રોડ્યુસ થાય છે અને થર્મોલાઇસિસની અંદર હીટ લોસ થાય છે. તો આગળ જોઈશું હીટ પ્રોડ્યુસ કઈ રીતે થાય છે અને હીટ લોસ કઈ રીતે થાય છે. વેઝ ઓફ હીટ પ્રોડક્શન ઇન ધ બોડી. બોડીમાં હીટ પ્રોડ્યુસ કઈ રીતે થાય છે તે જોઈશું. તેમાં ફર્સ્ટ છે બાય ઓક્સિડેશન ઓફ ફૂડ. આપણે જે ફૂડ લઈએ છીએ તેનું મેટાબોલિઝમ જ્યારે બોડીની અંદર થાય છે ત્યારે બોડીમાં હીટ પ્રોડ્યુસ થાય છે. આમાં પ્રોટીન, ફેટ અને કાર્બોહાઈડ્રેટ આ ત્રણેયના મેટાબોલિઝમથી હીટ પ્રોડ્યુસ થાય છે. તો આ ત્રણેયમાંથી કેટલી હીટ પ્રોડ્યુસ થાય છે તે ક્વેશ્ચન વારંવાર પૂછાતો હોય છે, તો તે પણ આપણે જોઈ લઈએ એકવાર. સૌથી પહેલાં તો 1 ગ્રામ કાર્બોહાઈડ્રેટ છે તે 4 કેલરીઝ હીટ પ્રોડ્યુસ કરે છે. 1 ગ્રામ પ્રોટીન છે તે પણ 4 કેલરીઝ હીટ પ્રોડ્યુસ કરે છે. 1 ગ્રામ ફેટ છે તે 9 કેલરીઝ હીટ પ્રોડ્યુસ કરે છે. હવે સેકન્ડ છે આગળ જોઈશું બાય એક્સરસાઇઝ. તો એક્સરસાઇઝ કરવાથી પણ બોડીમાં હીટ પ્રોડ્યુસ થાય છે અને બ્લડ સર્ક્યુલેશન વધે છે. થર્ડ છે બાય સ્ટ્રોંગ ઇમોશન્સ. તો એમાં નર્વસનેસ, એન્ઝાઇટી, એક્સાઇટમેન્ટ વગેરે ઇમોશન્સના કારણે ઓટોમેટિક નર્વસ સિસ્ટમ સ્ટિમ્યુલેટ થઈ જાય છે અને જુદા જુદા ઓર્ગન્સ પર અસર કરે છે અને હીટ પ્રોડ્યુસ થાય છે. આગળ ફોર્થ જોઈશું બાય હોર્મોનલ ઇફેક્ટ. આપણા બોડીમાં થાઇરોઇડ ગ્લેન્ડ અને એડ્રીનાલિન ગ્લેન્ડ્સની એક્ટિવિટીઝ વધી જવાના કારણે હીટ પ્રોડ્યુસ થાય છે અને પ્રોજેસ્ટેરોન હોર્મોન પણ આપણા બોડીમાં હીટ પ્રોડ્યુસ કરે છે. પછી આગળ ફિફ્થ જોઈશું બાય ચેન્જ ઇન એન્વાયરમેન્ટલ ટેમ્પરેચર. જ્યારે એન્વાયરમેન્ટમાં ચેન્જ આવે ત્યારે બોડી ટેમ્પરેચરમાં પણ ચેન્જીસ આવે છે. હવે આગળ જોઈશું હીટ લોસ કઈ રીતે થાય છે બોડીમાં. વેઝ ઓફ હીટ લોસ ઇન ધ બોડી. એમાં પહેલા છે સ્કિન દ્વારા. તો સ્કિન છે એ બોડી ટેમ્પરેચર રેગ્યુલેશન માટે અતિ મહત્વનો ભાગ ભજવે છે, જે હાઇપોથેલેમસ દ્વારા કંટ્રોલ થાય છે. એમાં કન્ડક્શન, કન્વેક્શન, રેડિયેશન તથા ઇવાપોરેશનની ક્રિયાઓ દ્વારા સ્કિન મારફતે હીટ લોસ થાય છે. સેકન્ડ છે લંગ્સ દ્વારા. એમાં કોઈ વ્યક્તિ જ્યારે એક્ઝાલેશન કરે છે ત્યારે એરની સાથે સાથે હીટ લોસ પણ થાય છે. થર્ડ છે કિડની દ્વારા. કિડની યુરિન સિક્રેટ કરે છે. આ યુરિનની અંદર હીટ પણ હોય છે, એટલે યુરિન સિક્રેટ થાય છે ત્યારે હીટ પણ લોસ થાય છે. ફોર્થ જોઈશું બોવેલ દ્વારા, એટલે ફિસિસ દ્વારા બોડીમાંથી હીટ લોસ થાય છે. Okay guys, for more information don't forget to like and subscribe to my channel and click the bell icon to get new video updates. Thanks for watching.